जय श्री कृष्ण बाळको, नमस्कार। आजे आपणे धोरण एक विषय हिंदी आपणे म मगर का म सुधीनो अभ्यास करी गया। हवे आपणे य यज्ञ का य, तो य य से यज्ञ, यज्ञ एटले यज्ञ जे हवन करीए छीए ते। तमने कदाच हवन में ना खबर पड़े तो मम्मी ने पूछजो, अथवा तो क्या तमे हवन करतो जोया होय कि ब्राह्मणों बेटा होय, यजमान बेटा होय अने होमता होय, नवरात्रि ना दशहरा ना दिवसे हवन थतो जोयो छे, जेने कहेवाय यज्ञ अथवा तो यज्ञ। महावरो करो, महावरो करो एनो अर्थ जो कोई ने हजू ना समझातो होय, महावरो एटले के चौरस में आपेलो जे पहलो मूळाक्षर छे एना जेवा ज मूळाक्षरो पाछळ जोई जोई ने लखवा, एने महावरो करो कहेवाय। य य य य य यज्ञ का य, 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 य यज्ञ का य। हवे य ने य साथे जोड़ो, आ બધા ય જ છે, આપણે આમાં બીજા એકે મૂળાક્ષર આવશે નહીં, એટલે આપણે આ રીતે એને જોડવાનું છે। ય ય ય ય ય ય અને ય, ય ને દરેક ય સાથે જોડી દીધો। ય યજ્ઞ કા ય, ય યજ્ઞ કા ય, ય યજ્ઞ કા ય, ય યજ્ઞ કા ય, એ પ્રમાણે બોલતા બોલતા જોડવાનું છે। ય શોધી તેના પર ગોળ કરો, આ રહ્યો ય। ચ ચરખે કા નહીં, વ વાહન કા નહીં, થ થર્મસ કા, ય યજ્ઞ કા ય। હિન્દીના મૂળાક્ષરો જ્યારે પણ તમે પેપરમાં લખો, નોટમાં લખો, તો એ અક્ષરની ઉપર પૂરેપૂરી લીટી અડવી જોઈએ। ફ કરો તો આ પ્રમાણે ફ હોવો જોઈએ આમ, અને ક કરો તો આમ। બાળકો, જો તમારી મૂળાક્ષરોની ઉપરની લીટી સરખી ન હોય તો એ તમને ખોટું પડ્યું કહેવાય, કારણ કે હિન્દીના મૂળાક્ષર ઉપર જે આપણે આ લીટી કરીએ છીએ એ જરૂરી છે કરવી, નહીંતર તમારા પેપરમાં એ ખોટું પડે। એટલે કાળજીપૂર્વક લખો, જ્યારે પણ તમે હિન્દીનું પેપર લખો ત્યારે। ય યજ્ઞ કા ય, સ સપેરે કા નહીં, ખ ખરગોશ કા નહીં, ય યજ્ઞ કા, ગ ગણપતિ કા અથવા ગમલે કા, ય યજ્ઞ કા, ઘ ઘર કા, ય યજ્ઞ કા, થ થર્મસ કા, પ પતંગ કા, નહીં આવે એના ઉપર ગોળ। હવે યથી જુદા અક્ષર પર ચોકડી કરો, આ ય છે, મ ઉપર ચોકડી, પ ઉપર ચોકડી, ચ ઉપર ચોકડી, સ ઉપર ચોકડી, ય ઉપર નહીં આવે, ત ઉપર ચોકડી, ય ઉપર નહીં આવે, દ ઉપર ચોકડી, ય ઉપર નહીં આવે, ન ઉપર ચોકડી, ર ઉપર ચોકડી, ય ય એના ઉપર નહીં આવે, ટ ઉપર ચોકડી ને ય ઉપર નહીં આવે। એટલે કે યથી જુદા અક્ષર પર ચોકડી કરો। સૂચના વાંચો, પેપરમાં બરાબર આવી સૂચના હશે કે બ બથી જુદા પડતા મૂળાક્ષર પર ચોકડી કરો, તો બથી જુદા હોય એના ઉપર ચોકડી કરવાની છે, એટલે કે બ ઉપર કરવાની નથી। ય સે અલગ વર્ણ પર ચોકડી બનાવીએ, અથવા ગુજરાતીમાં યથી જુદા પડતા અક્ષર પર ચોકડી કરો તો પછી ય ઉપર નથી કરવાની, ય ને જુદો અક્ષર હોય યથી એના ઉપર કરવાની છે। કારણ કે ઘણા બાળકો પેપરમાં એવું કરે છે કે એમાં એવું લખ્યું હોય કે બ થી જુદા અક્ષર પર ચોકડી કરો તો બ ઉપર ચોકડી કરી નાખે છે,
અને બીજા મૂળાક્ષરો એવા નેવા રેવા દે છે, એટલે એ તમારું ખોટું પડે છે. તો સૂચના બરાબર વાંચવાની બેટા, અને પછી આપણે આગળ કામ કરવાનું જેથી આપણા માર્ક્સ કપાય નહીં. ઓકે, હવે યની નીચે લીટી કરો. યજ્ઞ ય, યક્ષ ય. યજ્ઞ એટલે મેં કીધું તમને હમણાં હવન કરીએ, યક્ષ. યક્ષ એ આપણે જ્યારે કથા વાર્તા પૂજા કરીએ છીએ ત્યારે એવું આવે છે કે યક્ષો એ જે થઈ ગયા છે એમ. કોયલ તો એ પંખી છે, આપણે ઓળખીએ છીએ. ગાયક તો જે ગાય તે, સોરી કની નીચે નહીં આવે, યની નીચે. કોયલ તો ય પંખી, ગાયક તો જે ગાય તે. ક્ષત્રિય તો જે આપણે એવું કહેવાય છે કે ક્ષત્રિયનું કામ છે રક્ષા કરવાનું. ગાય ક્ષત્રિય એક જાતિ છે. ગાય, ગાયને આપણે બધા ઓળખીએ છીએ, ગાય એ આપણી માતા છે, રાષ્ટ્રીય માતા તરીકે આપણે એને ઓળખે છે આખો દેશ. ગૌ માતા, એને માતાનું બિરુદ મળેલું છે ગાયને. જય શ્રી કૃષ્ણ બાળકો, નમસ્કાર.